શું ક્યારની મમ્મી મમ્મી કરસ? શું કામ હતું બોલ? રસોઈ બનાવતા બનાવતા આવ્યું. નાનપણમાં મને શું બનવાની ઈચ્છા હતી એટલે આ કેવો સવાલ? આવું બધું વિચારવાનો ટાઈમ જ ક્યાં હતો? હિરોઈન? ના ભાઈ સાહેબ, આવું કોઈ દી વિચાર્યું નથી. અને એવી આઝાદી એ નહોતી. નિશાળથી આવીને ઘરના કામ ને રસોઈ ના બધું કરવાનું હોય, બીજું કઈ વિચારવાનો ટાઈમ જ નતો મળતો. 18 વર્ષના થયા ને તરત લગ્ન થઈ ગયા અને 2 વર્ષમાં તું આવી જઈને પછી કાન્યો. અને મમ્મી બહેના પછી તમાર બે સિવાય કોઈ દી કઈ વિચાર જ ન થયો બેટા. તાર વાતુમાં માર શાક ભરી જાય છે ગાંડી ગાવ. શું ક્યારની મમ્મી મમ્મી કરસ? શું કામ હતું બોલ? રસોઈ બનાવતા બનાવતા આવ્યું. નાનપણમાં મને શું બનવાની ઈચ્છા હતી એટલે આ કેવો સવાલ? આવું બધું વિચારવાનો ટાઈમ જ ક્યાં હતો? હિરોઈન? ના ભાઈ સાહેબ, આવું કોઈ દી વિચાર્યું નથી. અને એવી આઝાદી એ નહોતી. નિશાળથી આવીને ઘરના કામ